સુખીએ એમાં દુખિયા સુખીએ સુખીઓ માણા હોય ને આને નિંદર આવી જાય. માણા કે છે ને સુખીએ વાડ્યું વાવ્યું દુખિયા વગ્યા શું કર્મની લાગે જો લેલાટ આમાં કેને દોષ. જો નબળો હોય ને દુબળો હોય ને આને કોઈ જકારો નો મારો. દેવીની કીધી કરી દેતા તમારી માં ભાંગીને ભૂકો થતા નબળ માથે કોઈ એનું માનતા. બાપના દીકરા તમારે જોઈ મારે જોઈ તમારે જોઈ મારે જોઈ મને જગ્યામાં મને પડ્યો તમે ક્યો કરી દઉં તમે ક્યો કરી દઉં પણ રવાજો મારી માથે કશે બાથરૂમમાં રવા દો. અને જ્યાં જ્યાં નબળ માથે જતી હેરું મંડાણું છે ને મારા બાપ રાધડા કોણે જેને જેને જકારા મળ્યા છે ને જકારા દેવી હાલી નીકળી છો. પછી ગોતી વહવી પડે પછી ગોતી નો મળે. ક્યારેક માણા કે છે ને કે 12 મખી દેવી 16 મખી મરી જાય. કાંબી થોડી જગ્યામાં મારી નાચ ના પડતે મારી નાચ મારો રાજડો રોતો રોતો વહી ગયો. જમતી દેવીએ કોઈ રોતો રોતો હાલી નીકળે ને સીમાડાનો ભૂખી કેવો. જયારે જમતી દેવી હોય જેનું નબળું પાણી હોય નબળા પાણી દેવી નબળા વાગલે કોઈ જગ્યામાંથી જમતી દેવી હાલતો થાય એટલે બાપલાવ એનો પગ નો ઉપડે. તે મારા બાપ રાજડો મારી માં લખડીને કેતો માં ભયું દેવી પૂજી જાય આપણે દેવીના દર્શન કર્યા નહીં જાઉં. તખદની દેવી મારા આદુળની તપસ્યા દેવી. જગતના તમામ દુઃખ સહન થાય પણ દેવી જમતી હોય કોક નબળો બનીને પડ્યો રે એને કોક દી કોઈ દુઃખ હું કહેવાય. પણ ઓરતા કેના કરાય નો ભયું ના ઓરતા કરાય નો હકા ના ઓરતા કરાય. ઓરતો કરાય તો દેવી નો ઓરતો કરાય. ઓરતો કરાય તો દેવી નો ઓરતો કરાય મળી.
તારાથી દેવ વેદો કર્યો કાક મારો કસૂર છે તારો કસૂર નહીં હોય મારી પણ મને ઓર તો તારો આવે છે મને ઓર તો મને તારો આવે મારા બાપ આ ધૂળની મારા બાપ બાવાજી ભગતિયું મારી ન મૂળિયા તારી સિવાય દુઃખની વાત ક્યાં કરવી કોણ મારા રોતાના હુડાલો છે મારી રાગની અરજી સાંભળે કોણ મને જે ભીમભાઈ ને એમણે કરશનભાઈ ભુવા એમણે લેખ માનેલો છે એમ નામ ગવાતું નથી કુંડળની જગ્યામાં નબળું પાણી મારા બાપ આદો નબળું જેમ નબળું પાનું હોય ને એમ આમાં ક્યાંક નબળું પાન્યું છે બેટા જો નબળા પાન્યોનો હિસાબ ન કરી દો ત્યારે મને ઘેરની બેરી મને પાવાની કેવી મને ખોઈ લાગી જાય જેના હવાસર માટેની ખોટ મારી માં પાસું મીઠાપડા કોણની દીકરી હતા સાહેબ હવાસર માટીની જ ખોટ એની હાટો થઈને તો માણા દીકરા હાટો નહીં એક મેણા હાટો થઈ નકર દીકરા કોને ગંગાજી લઈ જાય ભાઈ કયો દીકરો બાપને ગંગાજી લઈ ગયો બાપનું ગઢપણ પાલ્યો ના હોય કોક નથી એમ નહીં ભાઈ પણ એક મેણાના ખાતર મેણામાં મેણું વાંચ્યા ત્યારે માણા જ્યાં લાલ પાણો દેખાઈને માનતા કરી બે આ દેવી દીકરો દે આ દાદો દીકરો દે શું લેવાય બધાય મેળા સહન થાય પણ વાંચ્યા મેનું સહન થાય કે વેદનાની ગરીબ
મારા બાપ હાદુળ વિશ્વાસી સત્ય માથે કસોટી હોય, આશા માથે દુઃખ હોય. ધર્મ એમ નામ નથી મળતું, આડની ખાલું થઈ જાય, આડની ખાલું થઈ જાય, પોતાના તરસોડી દે. સમય આવ્યો હોય એને ખબર હોય. પાટાનો બાંધનારો પીડા નો જાણે ભાઈ. ત્યારે દુઃખની વેળા આવે ને મામા તે ભાઈએ કામ નો આવે. માતા અડઘડતી આવે ને સારું હકુય કામ નો આવે. વાલા ઝાડવા હોય ઈ કહી ના ગા ઉભા રહી જાય. હું તો ઈ કહું છું બધા કહી જાય પણ આપણે વડવાની ભજેલી હોય ને કોક વડવાઈ આપણે તો નહીં, પણ મારા બાપ હાદુળ જેવાય, મારા બાપ ભાવા જેવાય. તેલનો ત્રસ્યો ગુગુરનો ગાંઠિયો દઈને ભલા માણા ભજી હોય અને નાભીનો હાથ પડી જાય ને બેટા જગત રૂઠી ગઈ અને હું જો રૂઠીને વહી જાઉં ને તો જગતની માલપા મને નાચની દેવીને સકમ સોર કરી જાવ. કોક દીક સમય આવે ને તો જોજો વિદ્યા વગર માણસને લુગડું હકું ન થાય. દુઃખ આવે ને તઈ હગાને ડેલીએ જાય તો હગો ડેલી આડી દઈ ગઈ, ભાઈ ની ડેલીએ જઈને ઉભો રહે. ભાઈએ ડેલી આડી દઈ દેવો. ગામમાં સારું ઝાડવું હોય, વાલું ઝાડવું હોય, ન્યા જાતી ડેલો આડો દઈ દે. અહીંયા આવે ને આને કોઈ દી જોડિયા કમાર દઈને બેઠી નથી હો. આ તો ગરીબ માટે કદાચ જોડિયા બંધ હોય ને હાથ પાડે ને અને ભલા માણસો હોકારો ન દે ને તો તમારી હાથુડિયાની જીવને ખોઈ નાખે. મારા બાપ હાથુડો માથે કસોટી મને વેળા વેળાની સાયડી મને સાયડી. ગામમાં કોઈ માના હારા હકન બોલે. આમ કરતા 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 કુંડળની જગ્યામાં બે માણસ નિરાધાર મારી માં પાસું મારા બાપ આદું હોય દેવીનો નવરંગો માંડવો નહીં. ઝૂંપડામાં પડ્યા પડ્યા વાત કરે છે. મારા બાપ હાદુળ કોનો સહારો? હા ભાઈ ભાઈઓ દેવીનો નવરંગો માંડવો નહીં. આપણે બીજું તો ઠીક દેવીના દર્શન તો થાય, પણ જો મારી નાચ ભેગી થાય ને મારી માં પાછો ને કે સાધુળ બાબા તું આહોળા નો પાડતી. રોતા જમાડતી ને રોતા જમાડતી ને આમ જે વાતું કરે છે
હવાનો ટેમ થયો ભાઈઓ બોલાવ્યા દેવીનો પૂજાપો કરવો છે પણ માણા કહે છે કે વાંજાના ઘરનું શેકલાના સૈન નાખે ને શેકલા ખાય વાંજિયાના ઘરનું શેકલા સૈન નાખે શેકલા ખાય આપણે દેવીને શું ખબર અક્ષર આમ જે વાતો કરે છે ઓ કોઈ ને ભાઈ એ હાથ ઉડો હા તારો કણુકો આમાં નથી નાખો એ ભાઈ તારો કણુકો આમાં નથી નાખવો કા બાપના દીકરા તું પેટનો પાસો છો મારી દીકરીને ખવાડવો મારા બાપા હાદુલ ઓશિયાળા હુના પાડવા મારા દાદા હાદુલ ઓશિયાળા હુના પાડવા મને મળે જમતી દેવી કાલ મને કીધું હોત ને કાલ તારી જગત મૂકી થઈ જાય પણ મને એક વાર ત્યાં દર્શન દઈ દીધા હોત ને પછી ભલે મરી જાવ મારી ગરીબની દેવી મારા બાપ ભાવાના ધર્મની દેવી મારી કુંડળની દેવી જગતની મારી કુંડળના રામની દેવી मन वदेशी मन गरीब ने मन सत्य माथस कसोटी हासा माथत न कोई भाइयों હું શેઠો ઉભો રહીશ ઓન મારી પાછું શેઠા ઉભા રહો હાદુલ બાપા કે છે દેવી જમી જાય ને અમે શેઠે ઉભા રહો કે નહીં તારો કોણ કો દેવો ને તારાથી દર્શન નો થાય કદાચ મારી દેવી જમી અને કોઈ વાંચાનું મોઢું જોઈ જાય ને એ નવ સુખ ન થાય મારી ના મારી પાવાની દેવી નહીં સાંભળતી હોય વસ્તીના દોહિલા દુઃખ કેવડો નિહાપો નાખ્યો છે મારી દેવી આવી ગઈ મારી દેવી આવી ગઈ મને જગતનું ઓશિયારો રાખ્યો રે મેં ક્યાં તારી પાસે બે પાંચ દીકરા માંગ્યા હતા મને એકાદો દીકરો દીધો હોત ને તો મારી તારે મારી જગત તો ન છોડવી પડે કાઈ વાંધો ને મને હવે આવો માંડવો નાખ્યો આવી મારી ગણસભા ગણભેદો મારી ન્યાય આવી હોય અને આવો માંડવો મૂકીને વહી જવું પડે કોક દીકી વેદના તો યાદ કરજો ખુલ્લામાં ઉશાળા ભરી દેવીને શેલી સલામ કરી કાઈ વાંધો ન મળે
મારા હાથોડિયાને અપશુકન થાય છે ને મારી બાજરી ખૂટી ગઈ પડે મારી બાજરી ખૂટી ગઈ પણ એને ભાગ નો માંગ્યો નો ભાગ માંગ્યો કાઈ નો માંગ્યો સપની ધોળી નો માંગ્યો નો ભાગ માંગ્યો નો સપની ધોળી માંગી અંગારા ઉસાળા ભરી દેવીને સલામ કરી કાઈ વાંધો નહીં મને ખાઈ લે જવા મારા કિસ્મત મારા ભાઈ તે મારા હાથોડી હામું ન જોઈએ તઈ નહીં તને નવલું પાયું આ બધું તને પાયું આ બધું મારા બાપ હાથોડ બોલે પર ને અંગાવે ઉસાળો વિદેશી બની આયા રે વાયની મારી દેવીને જો આપણા અપશુકન થતા હોય ને આજ મારી પાસે ગયા છે પણ હાલતા થાય ને કોને આહોડા ન પડે મારી ગરીબની દેવી મારી રાખ માળાની દેવી મારા વાલે પણ આવી હામાતે મારા વાલા ગયા કે મારી માયા મૂકી દીધી મારા હાથોડિયા જાલ પાણી મારી ડોલરી મારી પાછું કુંડલામાં ઉસાળો બધી દેવીની જગ્યામાં પાછા પગે હાલી સેલી સલામ કરી સેલી સલામ કરી સેલી સલામ કરી કાઈ વાંધો ને મળે તું જમી લે તું ખાઈ લે તું જમી લે તું ખાઈ લે કાઈ વાંધો નહીં તને મારી વગર નો કોળિયો તને ભાવી જતો હોય ને હું વહી જાવ છું મારી દેવી નહીં પાછો અરે રે મારા હાથોડિયા જવા તો રોતો જામા મારી પાછોડી જો તારી વાહે ભાતની બધું બની હું ગેરડી મેરડી નું આવું ને તારી મને પાવાની જીવન મને ખોટ લાગી જાય બહાર
મારો ગીર ઉદળી સડી કાળે વાદળે જેને બસડા મૂક્યા બે 6 મહિને આવીને લાકડો કરે મારા બાપ હાદુડા કીધું મને તે બોલા આકલો મારા હાદુડી યાદું લબડું તને કોઈ દીદી આ નો આવી ને મારી પાસોડી માં બધા હાદુડી કાંઈ વાંધો નહીં અમે હામાં હોય મને તને કોળિયો કડાઠો ન ઉતરે તું તને જમીલે મળે સીમાને જઈએ મારા બાબા હાથું ઉભા નહીં ગયા મારી પાછું હાંડિયો મને તો મારવાડ સામું જોવે હાંડિયો મને તો મારવાડ સામું જોવે મારી પાછું મને ઓળતો બહુ મને મારી દેવીનો ઓળતો થાય છે એક કામ કર અને સીમાને બેહીને ખૂબ રોયા નદીનો કાંઠો આવ્યો તે મારી માં પાછો નહીં કે મને આ તો રોકાઈ જવા દે આવો રાગ હાલતો હશે મારી દેવીના બે શબ્દો સાંભળી લેશે અમારે કરશન બાબા હોવા માતાજીના મને ભાઈ વાત કરતા હોય અમુક રાગ સાંભળતા દરિશ્ક્યા મૂકીને રોતા હોય અમારા ભીમા બાબા આ સંદર્ભના ઝાડવા મળી શું કરે દેવી હાટું થઈ મુકેશભાઈ દેવી હાટું થઈ જગત હાટું નહીં પણ કા કહેશે તો દેવી હાટું કરતા હશે અગર પોતાના પહોળા હોય ભલા માણસ પોતાના પહોળા સાંભળે પણ ઓર તો દેવી માથે ઘરે ખડે રોવા કે મારે જગત નથી જોતી મારે તો તું જોતી છો અને અમારા મુકેશભાઈ સોદારા આવડે રોજ બેટા હાદુર ની દેવી ને આ જગ્યામાં હોશિયાળું આહુડું પડે ને મારી માં પાછું રોતા હતા ને એમ કોઈ મારી વસ્તી રોવે ને જો આહુડાનો હિસાબ ન કરું ને તો મને હાદુર ની દેવી મને કોઈ ટાક્યા
નદી હતી ને તે મારા બાપ હાથોડના ને મારી બા પાસોના આહોડ હતી એ નદીના નીર સલકાણા તો ઉતાવળી નદી વહી ગઈ હતી નદીના નીર સલકાણા વા દેવીનો મુજાબો મતરો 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 રાગ થાય મારી મધરી રાતના મરદના પીર મધરો મધરો વિરાગ થાય મધરો મધરો વિરાગ થાય મારી મધરી રાતના કેદારા મારી મધરી રાતના કેદારા મારા બાપ જગમાલ વહાણની દેવી વગર નારાની કોરા મને મગડિયા હોની મંત્રી રાજ બની મધરો મધરો વેરાગ થાય દેવી ઉભી થઈ ગઈ આવી માજમ રાજ નો ટેમ આવ્યો હાથુર બાબા પણ આવીને કરી મારા હાથોડિયા હોતો સમજા કે કોલડીનું રૂપ લીધું હાથમાં લાકડી ભાતની વધવારણ બની 80 વર્ષની કોલડી બની મારા બાપ હાથુર પાસે જન્મી આ તો રોય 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 થાકી ગયેલા ઝોલું આવી ગયું ફટ ઉભી રહી મારા હાથોડિયા હું તો શું જાગે કોણ સપનામાં વાત કરે છે તારે નબળા પાણીની દીવી સમુદ્ર નબળા પાણીની દીવી સમુદ્ર તારે નબળા ભાગ અરે જા જા મળે ક્યાં મારી નબળા પાણીની દીવી છો મારી દેવી હોય તો કે મારી માથામાં દુઃખ હોય કુંડળ ના મને ઝાડ બની મને સાના લાગે મને ગેલડી મેલડી પવાની દેવી ને આયા મને કુંડળ ના ઝાડવાની મને સાયા લાગે છે આ ઉતાવળે નદીનો આ કાંઠો રહ્યો ને મૂકી દા કાંઠો અને આથી હાલે તું બની જા વાહ મળે તો સપનામાંથી જાગી ગયા મારી માં પાસુનો વાત કરે છે ડોલડી મને દેવી સપનામાં આવી હવે કાંઈ દેવી સપનામાં આવે એ તો તમે દેવી દેવી જખો છો ને એટલે તમને ભણકારા વાગે છે હવે દેવી દેવી સપનામાં શું આવે આપણા ભાગલે ક્યાં દેવી હતી પણ આસુ મારી પાસુ મને દેવી આવી હતી શું કીધું દેવીએ કે ઉતાવળે નદીનો કાંઠો મૂકી દે મને કુંડળના ઝાડવાની સાયા લાગે છે બસ ને સીમાડા પડ્યા હતા એનું સારું લાગ્યું ને આ મેળા વગર દેવી જાગૃત ન થાય સબ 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 તારા બાપ હાથ ઉપર આવી ગયું ખમા ખમા મારી નાચ ખમા મારી વસ્તી એકલ સારું હતા નહીં ભયુનો સહારો નહીં હગાનો સહારો નહીં કાકા કટમનો સહારો
મારી દેવીએ કીધું કે સીમાડા પડ્યા હતા એ તારી દેવીને સારું ન લાગ્યું બાપ હાલો કાંઈ વાંધો નહીં એનો સીમાડો મૂકી દે હાલતા થયા ને બહુ ઓછું લાગ્યો ક્યાં વહી ગઈ જગત મૂકી હાલે તું ટીમલાની જગત છોડીને હાલી નીકળે હાલતા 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 મોં મળે ને કોઈનો સહારો ન મળે માથે હુમલામાં ઉછાળો તો હતું શું ભાઈ હાલતા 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 પણ એ વેદના અલગ હોય મારા સર્જન મારા ડોકટર મારા વગર મારી નિયાની કોરાટું આ નિયાની કોરાટ છે આ મોટી કોરાટ છે માણાનો માર હારો આનો માર નકામો ક્યાંય જગતમાં કોઈથી રાવાય કરતા નહીં આખી રાત પ્રોગ્રામ કરીને એમાંથી એક બે શબ્દ લઈ લેવા ક્યાંય રાવાય કરાય નહીં મને નાજ ક્યાંય માયાના જોર બતાવાય નહીં ક્યાંય દીકરાનો જોર બતાવાય નહીં ક્યાંય હગાના જોર બતાવાય નહીં જેને જેને માયાનું જોર બતાવ્યું એને સપનું લઈને મંગાવ્યા કોઈ દુઆ કરો આવા જોયેલા છે જેને હાચ્યું ન હાલે મેડિયું મળ્યા ખેતર વાળ્યું જો પલમાં ભટકતા ભિખારી બનાવી દો અને તારે તો પલમાં રાજા બનાવી દે પણ રાજા બનાવે એટલે એની સામો દોર રાખો કોઈ નબળાને દુભાવવો નહીં જેને જેને માયાના જોર બતાવ્યા મરીને જો મરીને જો એને સપનું લઈને મંગાવ્યા એને સપનું લઈને મંગાવ્યા જેને જેને લાકડીયું ના જોર બતાવ્યા દીકરા ના જોર બતાવ્યા એના ટીંબા બનાવી નાખ્યા વાસના નાખવા રેવા દીધી ભયુના જોર બતાવ્યા લાકડીના જોર બતાવ્યા અનેક જગ્યાએ ટીંબા બની ગયા એક જગ્યાએ નહીં અનેક જગ્યાએ રાપડા બની ગઈ કોઈને એટલે કીધું માનાનો માર હારો ઈ રૂજાઈ જાય બાપડા માનાનો માર હારો એ ધર્મનો એ માન હાથ પેઢીએ નો જાય
માણા મારે તો લાકડી મારે એ રોજાઈ જાય, થપાટ મારે રોજાઈ જાય, પણ દેવીનો ગાનો રોજાયો. દેવીના ગા રોજાય રે મારી રાત, હાથ પીઢી સુધી સાબ મૂકે રે મારી ગરીબની દેવી, મારી વસતી કોઈ અણખો કરી જાય, મારી વસતી માથે કોઈ એ રૂ માની જાય, અને બેલાનો સીમાનો ચાલવા ધવતી મને લાગણીને મને ખોટ લાગી. આ તો મારી જગત છે ને, આ તો જાગૃત બેઠી સાવ, પણ વધેની ઘડીમાં મારી વસ્તીમાં તો લાગ માંડે. ક્યાંની વાહે ક્યાં કોઈ છે નમણ જાણે કોઈ થપાડનો ઘા કરે, અને બેટા આંગળે સીધે અને ઉગતડી મેરજો કાંડાથી વાઢનો મૂકું ને તેની દુનિયામાં મને મેરને ખોટ લાગી જાય. હિસાબ મૂકી દે પણ ગરીબની દેવી હિસાબ મૂકે નહીં મારી નાત. ઈ હિસાબ કરે ને ઈ અનોખો હિસાબ કરે. માણસ શું હિસાબ કરે પણ શ્વાસો એને બતાવવો જોઈએ કે મારે હું ગરીબ મારી દેવીએ મારું રૂપડું મૂકી મને બસ આવી. જો આ દેવીયું છે, થાવ તો દેવી ના થાય, માણાના કોઈ થતા ઘરની સ્ત્રી હોય એનું ન થવું. અમારે કરેવારમાં મારા બાપ વાલીઓ અપંગ અને ઘરેથી મુગુ ડોહી મગુ ડોહી હતા, 2-5 દીકરા. 100 મહિનાનો મારા બાપ રૂપડો હતો. 100 મહિનાનો મૂકી સાંભળજો, 100 મહિનાનો મૂકી અને ઓલી મગુડી કે મગુ ડોહી મારે યાત્રા કરવા જવું છે. મારા બાપ વાલ્યો ના પણ મગુડી હું અપંગ, મારા છોકરાના પેટ કેમ ભરવા? આ 100 મહિનાનો મારો રૂપલો મને મારો કેમ પેટ ભરવા? હવે ડોહી સમજી જાત્રા એ વહી ગઈ. અહીંયા મારા બાપ વાલિયાને બહુ દુઃખ થયું મને. મારા બાપ વાલિયાને બહુ દુઃખ મળે. આવી મને દિશા મારા અપંગની અને તું હુમકી સમ અને આવી હો મારી કડીના કાંગરા વાળી મારી હેમસ બલાવરા લાગની દેવી, મારા દાદા દાદી અવલિયાની દેવી, મારી વાણવટી એ મારા વાલિયા મને વાણવટી મને ટપોરો મારી મારવા દે. મને જગડો સાહેબ વાણિયાની દેવી ને જામાં બુઢી પાછી આવે, દાતાથી પાછી આવે અને બજારની માલપતો ગાંડા નાશ નસાવી જો નો મારું પસાડી નો મારું તેથી વાલિયા તારા ભાગને હું વાણવટી નમળે મારી
જોજે ઓર તો કરતો નહીં. હવે દેવીના શબ્દ થાય 6 મહિના મગુડી પાછી આવી ગાંડા નાશ નાસવા મળ્યો. ગાંડા નાશ મંડી નાસવા પસાડી જીભનો ડોડો કાઢીને મટના ફળિયામાં મારી. હવે 100 મહિનાનો પોતાનો દીકરો હતો ને એટલે ડગલીઓ ભરવા શીખ્યા હતા. મારા બાપ રૂપલો આ દેવીઓ છે. વાલા બાપામાં ખાતામાં પડ્યા જોતા હતા. પોતાનો 100 મહિનાનો દીકરો માં મરી ગઈ એટલે ડગલીઓ ભરતા માં મરી ગઈ ને મરેલી માને સાહેબ ધાવવા માંડ્યા, પેટ ભરવા માંડ્યા, પૈપાન કરવા માંડ્યા. તઈ વાલા ડોહાનો ઓર તો આવ્યો. મારે તારે આવું નહોતું કરવું. મને એમ તો તારે આવું નહોતું કરવું. મને વાલિયા સો ઉઘાડી તલવાર છે, સો નાની તલવાર છે. જાતાય કાપે ને વળતાય કાપે. આ કોઈની થઈ નથી, ખાવાની નથી. મેં તો ના નહોતી પાડી. ઓર તો આવી ગયો ને. ના તારા 5 કે 6 દીકરા શ્રેષ્ઠ ને નો મારું. તેની વાગ્યા તારા ભાગલા વાણ હોતી નબળે. એક પછી જો દેવીના કરારમાં પડો ને તો જોઈ વિચારીને પડો. ભલાકડો પછી નો લવાય. પછી ભાઈ હોય તોય ભલે, અગુ હોય તો ભલે, બાપ હોય તોય ભલે, નગર કરારમાં પડવું નહીં. વાલા ઝાડવા હોય તો ભલે, પોતાની બૈરી હોય તો પોતાનો દીકરો હોય તો ભલે. કહેવાય મને તારા પથ્થર નો પૂછવું. મારાથી વળાકડો આવી જાય મારી. આપણે નો બંધાવાય ભેગું. 100 દીકરા માર્યા પછી વાલો ડોહો રોવા માંડ્યો. મને ભૂલી ગયો મારી દીકરી, મારી ભૂલી ગયો. તઈ 70 કે 80 વર્ષની ઉંમર પછી કે બાપ મારો વયસ વ્યો જાય કોક મારી નાય જો ને કોણ સભાદર ગણ ભેગો જાજા મારા વાલિયા જો ઈનો રૂપલો તને 100 મહિનાનો પાસો નો આપો કે મને નાથી અવલિયાની જેવી મને ખોરી રેવાય તો દેવીનું રેવાય. દેવી હિસાબ કરી દે. દેવી હિસાબ કરે એવું જગતમાં કોઈ હિસાબ ન કરે. પણ આપણેથી રહેવાય થયું. ધર્મ તો જે એનું છે. દીમલાની જગત મૂકીને હાલી નીકળ્યા હાલતા. આવો સમય હવાનો સમય. આ બેઠા જો એની વસ્તી બાકલીઓ પગી આ રોડે નીકળ્યા એટલે બે માણા રોતા જતા હતા. જકારો મળ્યો, જકારો મળ્યો, જકારો મળ્યો. ગમે માણા રોતો જતો હોય, ગમે વટે મારતો હોય ને પૂછે. ગમે એ જગ્યામાં તને જકારો મળે તેવી પૂછતા મરી નાખ એને નિશી ધરતી બધી વેદના સહન થાય પણ પાસક ભાઈ હોય એમાં ઓલા 4 રૂપિયા વાળો નબળો બનીને પડ્યો રહ્યો હોય એને ભેગો ભેળવ્યો ન હોય અને એને જે વેદના થાય ને આવી દુનિયામાં માણા એને પોતાનું ઘરનું મરી ગયું હતી એટલી વેદના ન થાય.
એટલી વેદના થાય મને. પછી ને પૂછનારો કોઈ ન હોય. તૈયાર જગ્યામાં અમારા અરખા બાપા પૂછીએ જોઈ જાય એટલે હાદુર બાપા ને પાછું મારે કે તમે કઈ બાજુ રોતા રોતા ભાઈ કે છે પાછા બાપા પગી હતા. જોઈ જાય એટલે આડા ઉભા રહી ગયા. કઈ બાજુ જાવ છો, ક્યાંથી આવો છો? ખાલી આટલું કે ને મામા તા તો હૈયું પીગળી જાય. કેમ રોતા રોતા જાવ છો? શું થયું? કઈ બાજુ જાવું છે? કઈ બાજુ જાવું છે? ક્યાંથી આવો છો? કોને તમારા દિલના દુભાવ્યા? કોઈ તમારી માથે લેવું છે ને? કોઈ તમને કઈ કીધું છે કે ના? કોઈ તમને માર્યા છે કે ના? તો તમે રોવાનું કારણ શું છે? અમારી વેદના પૂછોમાં, જો મારી વેદના કહું ને તો પેલાના ઝાડવા રોહે મારી રાત. અમારી વેદના કહું કીધું બાપ અમે પેટના પાસા સહી મારી દેવી જમવા કુંડની જગ્યામાં દેવી ખાવા ઉતરી છે. મને સખારો સાના રહી જાઓ આયા રોકા પણ તેદી એક ટીમલાની જગત મૂકીને હાથમાં ગેડીઓ લઈ બીજું કોઈ નતું. આટગારી પાઘડી આ ટીમલાનો રખો આવીને ઉભો રહી ગયો તો મારા માન સરોવર પંખીડા નાચના પંખીડા મારા વાળપના વિહમા પ્રેમના મારી પાવાની દેવી ગેલડી મેલડી આ રખા પાસે આવીને ઉભી રહી ગઈ. અરજી કરી લને મારા એ પેલા મારા પંખીડું યકાલ રોતું રોતું જલ્દી ગયા. જો આપણી દેવી આપણે કવળવાઈ ગઈ હોય ને કોઈ જગ્યાનો રખો મારી રાજા આવીની દેવી, કોઈ જગ્યામાં મારી તાળની દેવી મારી રાજા, કોઈ જગ્યામાં મારી તાળની દેવી, કોઈ જગ્યામાં મારા બાપ રખો અને સુરતની જગ્યામાં મારી નાચના પંખીડા વ્રતવા વચ્ચે છે. અમારા ભાઈ અમદાવાદ ક્યાં કેરિયા પણ દેવી પલે પલે ખબર નથી.
ક્યાં ધંધુકા ધારાગર નગરી પણ બેટા તે દેવરી ના આ ભૂમિ નો રખો આવી પાછા બાપા પગી એને અહીંયા રાત રોક્યા ક્યાંય રોકાય જાય હવે અહીંથી ક્યાંય જવું નથી પણ દુઃખની વેદનામાં દેવીની વેદનામાં નીંદરું આવે તે રોટલા રાંધીને એને ખવડાવ્યા આની વાત ક્યાં કાયા પણ બાપ માણા કહે છે કે ચિંતામાં બળતરામાં દુઃખમાં ખાય એવું મળી જાય ગમે એટલું ખાય તો એમનું તો ખાધું છે પ્રાણે ખવડાવે ને તો એનો વાલો ગોળીઓ ગળાય ઠેનો ઉતરો પેટમાં હળકતો જતો હોય અગ્નિ થઈ જાય કોયલા થઈ જાય પાછા બાપા રાધીને ખવડાવે આદુલ બાપા ખાતા નથી એક દી બે દી ત્રણ દી દેવીને આવવું પડે દેવીને જો જ્યાં જ્યાં જેને જેને વિશ્વાસ રાખ્યો છે ને જેને જેને ધારણા રાખી છે ને ધારણા મોટી વસ્તુ છે એને દેવી ગોતી ગોતી કહી છે ધારણા રાખી ને જાતો કરી નીકળી ગયા ને દેવી ગોતી ગોતી ગઈ સબરીની ઝૂંપડીએ રામને નહોતું જવું પડ્યું સબરી નહોતી ગઈ ના ભગવાન એ તો ધારણા રાખીને બે ગઈ આવશે આવશે ને આવશે મરી જાય છે ને તો કોક દીક તો મારો રામ મારી ઝૂંપડી આવશે ને કોક દીક મારો મારી ઝૂંપડી આવશે જગમાન માન દેવી આવી મારા હાથ ઓર તો કરમાં પોતાના ભાગલે સવાલ મને પાછી લેવા હાલ શું કહેશ તું હું કુંડળની જગ્યામાં તારી વાત જોઉં છું કીધું તું શું દેવી કહેતી હું તારી ભેગી છું પણ આપણો જીવ ક્યાં છોડ્યો હોય સાંભળો ભાઈ સાંભળો આપણો જીવ ક્યાં છોડ્યો હોય સંદર્ભમાં વસવેલીમાં ઢાંકણીમાં એમાં દેવી રહી ગઈ એમાં દેવી નથી રહેતી મારા બાપ દેવી તો આજ મામા રહેશે મારા બાપ હાથુર નો ઓળતો રહી ગયો મારી દેવી તો ન્યા રહી ગઈ ન્યા નથી રહી મારા હાથુર તારી ભેગી શું દેવી ઉડી હોતે જાય હો આ દેવી આ કંકાવટીમાં વિરમગામિયા કુળમાં ઇતિહાસ છે મોટો નાનું એવું બોકડીયું લઈને જમાડવા કે ભાઈઓ ના પાડે કે તારું લેખાડું બોકડી ના થોડી દેવી ખાય હાલ આ તારું કાંઈ નથી આમાં આગળના વડવા હતા ને બહુ દેવી માથે ઓરતો કરતા હતા માથાના જટિયા તોડ્યા સીમારે જઈ માથામાં જોડી નાખી રોતા રોતા હાલી નીકળે તઈ દેવી કીધું બેટા મારો ધર્મશીળા તારી ભેગી સૌ ક્યાં ભેગી સૌ તું તો ત્યાં મઠમાં બેઠી છો તણથી નો ખાધું છેલ્લો શ્વાસો હતો ને તઈ દેવી આવી કેમ આવી ઉનાળામાં ભાઈ ઘણી શાંતિ રાખી જાય ઉનાળામાં ફોતા જેવડી વાદળ છે આવા 17 વૈશાખ અને પવન ભયંકર ફૂંકાવા માંડ્યો પેલા આવા
સલેબવાળા મઠ નહોતા, હજી ઘણી જગ્યાએ છે નળિયાવાળા મઠ. માથે લીમડો, લીમડાની ડાળ પડી, ખપેડા તૂટી ગયા. જોજો દેવી કોઈની રોકી રોકાય ને બાંધી બંધાય નહીં, આને મત ભરી ભરાય નહીં, આને રોકી. આ તો પવન છે, વાયુ બધાય જોવે છે. માટલીમાં ભારત રાખ્યું તો માટલી ઉડી, એટલે કહે છે દેવી જાય, દેવી જાય, પકડો પકડો પકડો, દેવી જાય. આ હકીકત ઇતિહાસ છે, આ કોઈ વાર્તા નથી. તમારે જોઈ તો કોક કંકાવટીની જગ્યામાં જાજો, આનો બહુ મોટો ઇતિહાસ છે. તઈ કીધું કે અમારા ધર્મશીડા તને ઓરતો હતો ને આવી મદ્રાજી આવી રાત થઈ કે મારી અટાણા આવીશ ને તો કાલ મને મારી નાખશે, તું તો ચોરી કરી લઈ ગયો છે. અટાણા આવીશ તો મારા જગતને સબૂત હું બતાવું. કાંઈ વાંધો ને, સમજીવા દી ઉગવા દે. જો આખા ગામના દર્શન ન દઉં ને તેની દુનિયાની મનમાં મને પાવાની દેવી મને ખોટ લાગી જાય છે. આખા ગામે જોઈ આટલી ઉડતી હતી અને લીમડે આવી ઠેરાણી જય ધરમસિંહ બાબાએ પાલજુ માંગ્યું મળે. આ તો માણા કે છે આગળના વડવાતા ધર્મના પારખે લેતા કે મારી આવી હાસી. આ હુકલ લીમડો છે હજારો વર્ષનો, આજ હવારે કોળાય ને તો તને માનો કે છે નગર જગતમાં કેમ એ હાલમાં હજે લીમડો છે. ઈનો લીમડો, ઈનો ભારત, ઈના સંદર્ભા એમ આ જગ્યામાં મારા બાપ હાથું પાસે હાલ હું તારી વાત જોઈને બેઠી મને લેવાય. પાછું કીધું હાદુળ બાપાએ દેવી સપનામાં આવી હતી. શું કીધું? તમે તો આવાના આવ્યા, તમને બહુ સપના આવે. દેવી દેવી શકો છો ને સપના આવે કે ના દેવી આથીની અંબાડી માથે આવી હતી. દેવી આથીની અંબાડી મારા સપનામાં આવી. વાહ મારી તારો હિસાબ. મારી દેવીના નામ ઉપર ભલે મરી જાવ પણ મારી દેવીએ કીધું છે ને હાલ મને લેવા મારે જાવું છે. તઈ મારી માં પાછો મને ઓછેડા ઓડા પાડવા પડે. જાજી ખેમા મુકેશભાઈ મારા વાલા વિહામાં કાંઈક તારી વેદના છે મને ખબર નથી ભાઈ, પણ આ તારી દેવી તારી વેટ પૂરી કરશે, મારી કારુણી તારી વેટ પૂરી કરશે. અને નો કરે ને તો જગતની માલમાં એને કોઈ ઓળખ તારી અંતરની વાત એક તારી પાવાની દેવી સિવાય કોઈને ખબર નહીં. બેટા તારી અંતરની પાછો પૂરી ન કરી તમને તો જગતની માલપા મને પોપટિયાના પોકારની દેવી મને એમ મને રાયની ગરીબાઈની દેવી મને ખોટ લાગી જાય.
તું રોમારવા મારી દેવી હાટું ભલે ખપી જાવ ભલે મરી જાવ વસ્તી રોવે છે એમ નામ નથી રોતી મારી દેવી હાટું ભલે મરી જાવ હવે જો જીવ તો પાછો આવ્યો ને તો ભલે નગર તારા મારા સેલા જોવા મને મૂકી મને નો જાવ મને મૂકી નો જાવ મારું શું થાય મારી અબળાનું મારે કોઈ છોડવો નથી ન કરે એની માથે હું જીવત ગુજારે આ તો વનમાં એકલું ઝાડવું થઈ જાય મને ભેગી લેતા જાવ વાંચો નહીં મારી ડોલ વાદે મારી દેવીએ મને કીધું લેવા તઈ મારી માં પાછું એ કીધું તો જે મારી ઘરડી મેરડી મારી દેવી મારા હાથુડિયાના ઊંડા કુવામાં ઉતરી મળી મારી આને શેતરથી નાનો વરદ કાપતી ને ઓ મારા હાથુડિયાને ઊંડા કુવામાં ઉતારી આ ગામના પગી બાબા મારી દેવી સપનામાં આવી હતી મારી માં પાછો કાપડાની બીજું કરવા મને માથાના જટિયા તોડવા મને મારી દેવી મારા એક કલરને શેતરવા ઉભી થવા તેથી હાલી નીકળ્યા થઈ કીધું બાપ હાલું તારી ભેગી છે જેમ મારા બાપ જગમાલ ભેગી જાતી હતી ને બેટા જો ધોળકાની માલબા ઘારણ બાણ ન મૂકી દે તેથી દુનિયાની માલબા મને જગમાલ વાહની દેવી પર ખોટ લાગી જાય છે તેથી મને લેજો હાલ ને મને દૂર આમ જાય દાદો ભલે લાકડું ત્યાં તોરણ થાય મારી દેવી હાટું કપી જવું છું માતાજીના નિવેદ ચાલુ હતા ખડા સંદર્ભા હતા ખડે વિશ્વેલી હતી આમ એક પછી એક પછી એક પછી એક પછી નિંદ્રાવશ કરી નાખ્યા નિંદરમાં કારણ લને અમારા આ દુનિયા લે લે मन नी करी दूध नी करी दूध नी करी दूध मरी ला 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 ला
સમયના ઓડકાર આવ્યા. આવા સમયે મારી માં પાછું જગતી સગડી ગોપમાં ખાડાનો હાર અવળું ફરી ઊભી આ ઈ સમય છે. શબ્દનું બાણ લાગ્યું કે હવે મારે જવું જોઈએ. વેળાનો વખત આવી ગઈ, સોઘડિયું આવી ગયું અને બેટા સોઘડીની માયા મૂકી જો વહી જાવ ને તે બધા હાથું ખમા ખમા મારા વિક્રમિયા. આ મારી બોપડી અમારી નાનકાની વસ્તી નાનકાની વસ્તી તો તને મૂકીને કણું કો ખાવ ને તેરી તો દુનિયાની માલમાં મને હાથુડી લીધી મને ખોટ લાગી. નિંદ્રામાં કારણ બાણ મૂકી દીધું. પેલા સરી લીધી પછી સંદર્ભો લીધો.